હવે આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલામાં પ્રથમ કોરોનાનો પોઝિટિવ કેસ આવતા તકેદારીના ભાગરૂપે તંત્ર હરકતમાં આવ્યું હતું. કોરોના જેવી ભયંકર બીમારીના સંક્રમણને અટકાવવા માટે સાપુતારામાં ધંધા રોજગાર ચલાવતા તમામ ધંધાર્થીઓને સ્વૈચ્છિકપણે 12 દિવસ માટે બપોર બાદ 3 વાગ્યા પછી સાપુતારામાં આવેલી તમામ દુકાનો બંધ રાખવાનો નિર્ણય લીધો છે. આમ તો ડાંગ જિલ્લામાં કોરોના સંક્રમણના અત્યાર સુધીમાં માત્ર 10 કેસ નોંધાયા છે, જેમાંથી 5 કેસ સારવાર બાદ સાજા પામ્યા છે. ડાંગ જિલ્લાનું વહીવટીતંત્ર ખૂબ જ સતર્કતાપૂર્વક કામગીરી કરી રહ્યું છે. તેવામાં સાપુતારામાં આવેલા તમામ ધંધાર્થીઓએ સ્વૈચ્છિકપણે તારીખ 20 જુલાઈથી તારીખ 31 જુલાઈ સુધી દરરોજ બપોરના 3 વાગ્યા પછી તમામ રેસ્ટોરન્ટ, ખાણીપીણીની લારીઓ તેમજ શોપિંગમાં આવેલી તમામ દુકાનો બંધ રાખવાનું જણાવ્યું છે. ચોમાસાની ઋતુમાં સાપુતારામાં સૌથી વધુ પ્રવાસીઓ સુરતથી આવતા હોય છે, તેમજ મહારાષ્ટ્ર રાજ્યના નાસિકમાંથી પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ સાપુતારાની મુલાકાતે આવતા હોય છે. અને હાલમાં નાસિક સહિત સુરતમાં કોરોના સંક્રમણના મોટી સંખ્યામાં કેસ નોંધાયા છે. આ સંક્રમણ સાપુતારા નગરમાં ન ફેલાય તે માટે સાવચેતીના ભાગરૂપે સાપુતારાના ધંધા રોજગાર ચલાવતા ધંધાર્થીઓએ સાપુતારાના 12 દિવસ માટે બપોર બાદ સંપૂર્ણ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. હેમંત હડા, જેડેસ્ટે, સાપુતારા. કોરોનાની મહામારીને કારણે તમામ દારી ગલ્લાવાલા, રેસ્ટોરન્ટ, તમામ વ્યાપારી મિત્રોએ અમે આજે નિર્ણય લીધો કે અમે સુરક્ષિત પોતાની રીતે દરરોજ 3 વાગ્યા પછી અમે બંધ એલાન કર્યું છે. કારણ કે અહીંયા સાપુતારા હિલ સ્ટેશન છે, આજુબાજુના ટુરિસ્ટો આવતા છે, કોરોનાની મહામારી ફેલાવાનો ભય હોય છે. એના હિસાબે અમે 31 જુલાઈ સુધી આ બંધનું પાલન રાખીશું. તમને કોઈ સ્થાનિક વહીવટી તંત્રએ જાણ કરી છે કે પછી તમે સ્વૈચ્છિક આ લીધો છે નિર્ણય? આ તો હમણાં હવે વહીવટીતંત્ર કોઈ આવવા નથી. પોતાની જવાબદારી પોતે જ રીતે વાપરીને આપણે મહામારીનો એ કરવાનું છે. આપણે કંઈ મહામારીને ભગાવવાનો ઉપયોગ કરવાનો છે. કારણ કે આપણે જ પોતે જાગૃત રહીશું તો આ મહામારી આવશે નહીં. સાપુતારામાં કેટલા સ્થળોએ કઈ કઈ દુકાનો બંધ રહેશે? સાપુતારા ખાતે સર્કલ, શોપિંગ, સાઈ બજાર જ્યાં નાના મોટા વેપારીઓ, તમામ વેપારીઓ સંઘે એલાન કરી દીધું છે કે અમે તમામ વેપારી ભાઈઓ 3 વાગ્યા પછી બંધ પાડીશું. એક જ